सरती हॉस्पिटल मा नाइट सिक्योरिटी मा फरज बजावता लोको उतरा हड़ताल ऊपर, जारे जूना सुपरवाइजर ने कोई पण प्रकारनी जाण कर्या वगर ज सुपरवाइजर फेरवी नाखवामा आव्या हता, जेने लईने 30 थी वधारे सिक्योरिटी द्वारा पाडवामा आवी हड़ताल। जारे बीजी तरफ पगारमा 500 रूपियानो काप मूकीने पगार चूकवामा आव्यो हतो, जारे सिक्योरिटी द्वारा सरती हॉस्पिटल ना RMO ने कराई रजूआत। અત્યારે આપણે RMO સાહેબ જો આપણે અધિકારી છે, કોન્ટ્રાક્ટ કરતો આ પ્રશ્ન ચાલુ નથી, બરોબર? આપણે અધિકારી નું માર્ગ અને એમને કીધા નિર્ણય શું આવે, સંબોધીને એક લેટર લખેલો છે કે ભાઈ આવા નવા નવા બનાવ બને છે તો તમે લોકો SP સાહેબ ને જાણ કરો કે જેથી કરી અંદર આવા તત્વો કે આવા બધા બનાવ બને, જો 23 તારીખે અમારા અધિક્ષક સાહેબે આ અમારો નિર્ણય જોય, મારો લેટર જોઈને કોઈ એક્શન લીધો હોત તો હોસ્પિટલ પ્રિમાઇસીસમાં આ કૂતરા જે ફાડી ખાધેલી લાશ છે એ મળત નહીં, બરાબર? હું ફક્ત ને ફક્ત એટલું કહેવા માંગુ છું કે અમે ન્યાયથી ઈમાનદારીથી કામ કરીએ છીએ તો તંત્રને કેમ ગમતું નથી? ભીખુભાઈ, અત્યારે નાઇટમાં કેટલા સિક્યુરિટી હડતાલ ઉપર છે? અમારા 30 માણસો છે। ઓકે, એની માટે જવાબદાર નાઇટ વાળાને ગણીને એ લોકો એક નવા સુપરવાઇઝર ને મૂકેલ, બરોબર? આજે એની જાણ અત્યારે મેં RMO ઓફિસમાં પૂછું કે અધિક્ષક ની ઓફિસમાં પૂછું તો એ લોકોને કોઈ જાણ નથી કે કોન્ટ્રાક્ટર તરફથી આવો કોઈ સુપરવાઇઝર મૂકેલ છે। તો આવી રીતે કોઈ પણ માણસ હાલતો આવીને એમ કહી જાય કે ભાઈ તમારી વાતથી હું સાહેબ, તો એ ચલાવી આ લોકો માંગતા નથી। મેં મારી રીતે એમ કીધું કે ભાઈ તમે નવા સુપરવાઇઝરને એક્સેપ્ટ કરો, પણ એ કે વાત શું છે, બરાબર? અને તંત્રની પાસેથી આ લોકો 2 મહિનાનો પગાર મોડો આવ્યો।